કેમ છો બધા? મજામાં જ હશો? તો આજની રેસીપી છે આપણે મિની ઉત્તપા. તો મેં અહીંયા ઉત્તપા બનાવવા માટે રવો લીધો છે, દહીં લીધું છે, કાંદા લીધા છે, ટમેટા લીધા છે, સુધારેલા મરચાં લીધા છે, ડાળિયા લીધા છે, ખમણેલું ટોપરું લીધું છે, મીઠું લીધું છે, અડદની દાળ લીધી છે, રાઈ લીધી છે, જીરું લીધું છે, હિંગ લીધી છે, લીમડાના પાન લીધા છે, તેલ અને પાણી લીધું છે. તો પહેલાં આપણે રવાને પલાળી દઈશું. મેં અહીંયા રવાને દહીંમાં પલાળ્યો છે, તમે છાશમાં પણ પલાળી શકો છો. થોડું આપણે તેમાં પાણી નાખવું પડશે એટલે આપણું બેટર થોડું ઢીલું થઈ જાય. તો આપણે ઇડલીનું બેટર હોય તેવું જ આ બેટર આપણે બનાવવાનું છે. હવે આપણે બેટરને 15-20 મિનિટ ઢાંકીને રહેવા દઈશું એટલે આપણો રવો બરાબર ફૂલી જાય. રવો આપણો પલળી જાય ત્યાં સુધી આપણે દાળિયા અને ટોપરાની ચટણી બનાવી લઈએ. તો પહેલાં આપણે દાળિયા નાખી દઈશું, પછી આપણે ટોપરું નાખીશું. હવે આપણે મરચાં નાખી દઈએ. પછી આપણે મીઠું નાખી દઈશું. હવે આપણે થોડું પાણી નાખીને ચટણી બનાવી લઈએ. હવે આપણે ચટણી જોઈ લઈએ. તો આપણે હજી થોડું પાણી નાખવું પડશે ચટણી ઢીલી કરવા માટે. તો હવે આપણે ફરીથી પીસી લઈએ. તો જુઓ આપણી ચટણી કેવી સરસ બની ગઈ છે. હવે આપણે તેને બાઉલમાં કાઢી લઈએ. તો ચટણીમાં આપણે થોડો વઘાર કરી દઈએ. તો પહેલાં આપણે તેલ ગરમ મૂકી દઈશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે. આપણે તેમાં અડદની દાળ નાખી દઈએ. દાળને આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને તળવાની છે. હવે આપણી દાળ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. આપણે તેમાં હિંગ, રાઈ, જીરું અને લીમડો નાખીને ચટણીમાં વઘાર કરી લઈએ.
તો જો આપણી ચટણી કેવી સરસ બની ગઈ છે. હવે આપણે રવાને જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો આપણો રવો ફૂલી ગયો છે, પણ બેટરને પતલું કરવા માટે આપણે થોડું પાણી નાખવું પડશે. તો હવે આપણે બેટરમાં થોડું મીઠું નાખી દઈશું. થોડી આપણે હિંગ નાખી દઈશું. તો જો આપણું બેટર કેવું સ્મૂથ અને સરસ બની ગયું છે. આપણે તેને થોડીવાર ઢાંકી દઈશું. તો આપણે ઉત્તપા બનાવવા માટે લોઢીને આપણે તેલથી ગ્રીસ કરી દઈશું. તો હવે આપણે ઉત્તપા બનાવી લઈએ. તો હવે આપણે ઉત્તપાની પેનમાં બેટર થોડું થોડું કરીને નાખતા જઈશું. પછી આપણે ઉપર થોડા થોડા ટમેટા નાખી દઈશું. પછી આપણે થોડા થોડા કાંદા નાખી દઈશું. આપણે આ રીતે હળવા હાથે ધીરે ધીરે કાંદા ટમેટાને પ્રેસ કરતું જવાનું છે, એટલે નીકળી ન જાય. સાઈડમાં આપણે થોડું થોડું તેલ લગાવતું જવાનું, એટલે આપણે બીજી સાઈડ ફેરવવામાં તકલીફ ન પડે. હવે આપણે તેને બીજી સાઈડ ફેરવી દઈએ. આપણે તેને હલકા હાથે બીજી સાઈડ ફેરવવાના છે, એટલે આપણે ઉત્તપા તૂટી ન જાય.
તો આપણે સાઈડમાં થોડું થોડું તેલ લગાવી દઈશું. તો હવે આપણા ઉત્તપા થઈ ગયા છે. આપણે તેને પ્લેટમાં સર્વ કરી દઈશું. તો જુઓ આપણા ઉત્તપા કેવા સરસ બની ગયા છે. તો હવે આપણે એ જ રીતે બીજા બનાવશું. તો તમે બે રીતે સર્વ કરી શકો છો ઉત્તપાને. તમે જોઈ શકો છો આપણા ઉત્તપા બની ગયા છે. આ ઉત્તપાને બનતા વાર નથી લાગતી અને ગરમ ગરમ ખાવાની મજા આવે છે. તો બન્યા છે ને આપણા ઉત્તપા એકદમ સોફ્ટ અને ટેસ્ટી. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આ હતી આપણી આજની રેસીપી. હવે મળીએ નવા વિડીયોમાં નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.